શોભનામભાઈના મને અત્રે કાવ્ય પઠન માટે આમંત્રિત કરી એના બદલ ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું અને એમનો ઋણ સ્વીકાર કરું છું. મારું નામ પ્રીતિશા પટેલ, તખલ્લુસ પ્રીતાશ, રહેવાસી અમદાવાદ, વતન નારદીપુર. મારું પ્રથમ કાવ્ય છે જેનું શીર્ષક મને સાંકળો. રાહ જોઉં છું હું, મને કાગળ મળે કોઈ. રાહ જોઉં છું હું, મને કાગળ મળે કોઈ, તો આપણા સંબંધોની તરત સાંકળ મળે કોઈ. તો આપણા સંબંધોની તરત સાંકળ મળે કોઈ. અને પછી બસ સંવેદનામાં ડૂબી જાઉં હું. અને પછી બસ સંવેદનામાં ડૂબી જાઉં હું. તને વાંચવાની જો એક પળ મળે કોઈ. તને વાંચવાની જો એક પળ મળે કોઈ. અરે રક્ત તો ભટકે છે પ્રણયના જંગલે. અરે રક્ત તો ભટકે છે પ્રણયના જંગલે. બસ હવે તો કાદવના કમળને ઝાકળ મળે કોઈ. બસ હવે તો કાદવના કમળને ઝાકળ મળે કોઈ. કે પછી શું યાદના ટહુકે ભીંજાતી આ ઢેલને. કે પછી શું યાદના ટહુકે ભીંજાતી આ ઢેલને જળ નીતરતી આંખમાંથી કદાચ છળ મળે કોઈ. જળ નીતરતી આંખમાંથી કદાચ છળ મળે કોઈ. ગોઠવું છું જિંદગી ઘર સમયને સાંકળથી. ગોઠવું છું જિંદગી ઘર સમયને સાંકળથી. ભેદ જો આપણા સંબંધનો ખુલે તો કળ મળે કોઈ. ભેદ જો આપણા સંબંધોનો મળે તો કળ મળે કોઈ. થાકી ગઈ છું હું હવે અટારીએ ઊભા ઊભા. ધ્યાનથી સાંભળો મિત્રો, છેલ્લી પંક્તિ છે. થાકી ગઈ છું હું હવે અટારીએ ઊભા ઊભા. ઉમ્રભરની પ્યાસી નિગાહોને કાશ હર્ષ મળે કોઈ. ઉમ્રભરની પ્યાસી નિગાહોને કાશ હર્ષ મળે કોઈ. દોસ્તો, આજે જ્યારે દોસ્ત કોણ, દુશ્મન કોણ, પોતાના કોણ, પારકા કોણ એ અંગેનો ભેદ તારવવો મુશ્કેલ બનતો જાય છે, ત્યારે આજના સાંપ્રત જમાનાની એ વિટમણાની વચ્ચેથી પસાર થતા શબ્દદેહ પામેલ તરોતાજા રચના એટલે પરવા નથી. શીર્ષક છે પરવા નથી. સીધો છાતી પર વાર કરે હોય એવા દુશ્મન તો. સીધો છાતી પર વાર કરે હોય એવા દુશ્મન તો પીઠ પાછળ ઘા કરનાર આ દોસ્તની પરવા નથી. પીઠ પાછળ ઘા કરનાર આ દોસ્તની પરવા નથી. ભલે અટવાય શરૂઆત મળે પ્રાસના શબ્દ તો. ભલે અટવાય શરૂઆત મળે પ્રાસના શબ્દ તો મૂંઝાવી નાખનાર આ શ્લોકની પરવા નથી. મૂંઝાવી નાખનાર આ શ્લોકની પરવા નથી. છોને પથ્થર ઉગામે પ્રગટે સુવાસ તો. છોને પથ્થર ઉગામે પ્રગટે સુવાસ તો બેરહેમ સમા જલ્લાદની કોઈને પરવા નથી. બેરહેમ સમા જલ્લાદની કોઈને પરવા નથી. હર પળ જૂઠના સહારે મળે આવા સાથીઓ તો. હર પળ જૂઠના સહારે મળે આવા સાથીઓ તો કોઈના સારા માટે જૂઠ કહેનારાની પરવા નથી. કોઈના સારા માટે જૂઠ કહેનારાની પરવા નથી. છેલ્લી પંક્તિ છે મિત્રો. એકબીજાને ખુશ કરે રચાય એવા ગઠબંધન તો. એકબીજાને ખુશ કરે રચાય એવા ગઠબંધન તો પરિણામ જોયું ને પ્રીત, માફીની કોઈને પરવા નથી. પરિણામ જોયું ને પ્રીત, માફીની કોઈને પરવા નથી. કોઈ વાર શ્રી મનોજ ખંડેરિયાની પંક્તિ સાહિત્ય જગતમાં ખૂબ જ પ્રચલિત છે, જે છે આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલોએ બીજું કાંઈ નથી રસ્તા વસંતના. આપણે સૌ જાણીએ છીએ મિત્રો તેમ આપણો ભારત દેશ એ ઋતુઓનો દેશ છે. મુખ્યત્વે શિયાળો, ઉનાળો અને ચોમાસું, જેમાં પેટા ઋતુઓ છે હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. એમાં આવતી પાનખર ઋતુ મારી પ્રિય ઋતુ છે, જેના માટે રચેલ એક કૃતિ અત્રે પ્રસ્તુત કરું છું, જેનું શીર્ષક છે પ્રતીક્ષા પાનખરની.
વસંતમાં પોયણી થઈ પુષ્પ જે ખીલ્યા હતા, વસંતમાં પોયણી થઈ પુષ્પ જે ખીલ્યા હતા, પાનખરની ઋતુમાં પર્ણ પીળા એ ખર્યા હતા, પાનખરની ઋતુમાં પર્ણ પીળા એ ખર્યા હતા, સાગર કિનારે ભરતીમાં જે તણાયા હતા, સાગર કિનારે ભરતીમાં જે તણાયા હતા, પાનખરની ઋતુમાં સાગર નીર એ સુકાયા હતા, પાનખરની ઋતુમાં સાગર નીર એ સુકાયા હતા, અત્યંત સુંદર નવરંગી ફૂલ જે મોહર્યા હતા, અત્યંત સુંદર નવરંગી ફૂલ જે મોહર્યા હતા, અવિરત એને સૂંઘતા કળીએ કળીએ એ કરમાયા હતા, અવિરત એને સૂંઘતા કળીએ કળીએ એ કરમાયા હતા, પ્રીત નયનોમાં લીલાછમ જે સપના હતા, પ્રીત નયનોમાં લીલાછમ જે સપના હતા, આંખ ખુલી ત્યાં તો પળભરમાં એ મુરઝાયા હતા, આંખ ખુલી ત્યાં તો પળભરમાં એ મુરઝાયા હતા, પ્રિતાશના જીવન સંઘર્ષ આમ સતત જે ચાલ્યા હતા, પાનખરમાં પ્રતીક્ષારતને પળે પળે મોત એ આંબેલા હતા, પાનખરમાં પ્રતીક્ષારતને પળે પળે મોત એ આંબેલા હતા. આપણે સૌ જાણીએ છીએ તેમ અત્યારે અબોલ જીવો માટે તેમના અસ્તિત્વને ટકાવી રાખવા માટે ઘણા બધા વિકરાળ પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. વિકાસના નામે વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે, ખુલ્લા મેદાનો જંગલોનો કચ્ચર ઘાણ નીકળી રહ્યો છે, અબોલ જીવોને ક્યાં સ્વસવું તે ખૂબ જ મોટો પ્રશ્ન છે. ત્યારે અબોલ જીવના મૌન પ્રશ્નોને વાચા આપતી મારી નવીન કાવ્ય કૃતિ એટલે જેનું શીર્ષક અબોલ સંગ મનની મોકળાશ, અબોલ સંગ મનની મોકળાશ. ના રહી માટી, ના રહી માટી, ના ઝાડપાન, ક્યાં રહીશું અમે, ના રહી માટી, ના ઝાડપાન, ક્યાં રહીશું અમે, ઊંચા ટાવરોની વિકિરણો ક્યાં જઈશું અમે, ઊંચા ટાવરો ને વિકિરણો ક્યાં જઈશું અમે, સજાવતા શહેરો અમારું તો બધું છીનવી લીધું, સજાવતા શહેરો અમારું તો બધું છીનવી લીધું, ચો તરફના ધુમાડાઓમાં હવે શું કરીશું અમે, ચો તરફના ધુમાડાઓમાં હવે શું કરીશું અમે, ગામડા કેટલા સરસ અમારા ટોળે ટોળા રહેતા, ગામડા કેટલા સરસ અમારા ટોળે ટોળા રહેતા, બંધિયાર થઈ ગયા શહેરો શું ખાઈશું અમે, બંધિયાર થઈ ગયા શહેરો શું ખાઈશું અમે, વડવાઓ તમારા, વડવાઓ તમારા અમને બોલાવતા સંભાળતા, વડવાઓ તમારા અમને બોલાવતા સંભાળતા, મનની મોકળાશ ગઈ કેવી રીતે જીવીશું અમે, મનની મોકળાશ ગઈ કેવી રીતે જીવીશું અમે, પ્રાર્થીએ અમે પણ સર્જનહારને કલરવ કરીને, પ્રાર્થીએ અમે પણ સર્જનહારને કલરવ કરીને, ફરી સતયુગ લાવી દે નાથ વૃક્ષો વાવીશું અમે, ફરી સતયુગ લાવી દે નાથ વૃક્ષો વાવીશું અમે, પૈસાને સત્તાના ખેલમાં, છેલ્લી પંક્તિ છે મિત્રો, પૈસાને સત્તાના ખેલમાં માણસે મન નાનું કર્યું, મન મોકળા કરવા અબોલ સંગ ગાઈશું અમે, મન મોકળા કરવા અબોલ સંગ ગાઈશું અમે, બેજુબાન પશુ પક્ષી પ્રાણીની વેદનાનો ચિત્કાર સાંભળતા હૃદયમાંથી ઉઠેલ અવાજ જે છેલ્લી પંક્તિ રૂપે સર્જાયો તે ફરીથી રજૂ કરીશ જઈશ મિત્રો, અને આપ સૌનો સાથ પણ. ફરી સતયુગ લાવી દે નાથ, ફરી સતયુગ લાવી દે નાથ વૃક્ષો વાવીશું અમે, મન મોકળા કરવા અબોલ સંગ ગાઈશું અમે, મન મોકળા કરવા અબોલ સંગ ગાઈશું અમે. આપ સૌ સાથ આપશો ને સ્વપ્નોની ભરમાર,
કાવ્યનું શીર્ષક છે સ્વપ્નોની ભરમાર. યાદ તારી મનોરમ્ય પ્રભાતમાં સૂર્યોદયની સાથે સાથે, મનોરમ્ય પ્રભાતમાં સૂર્યોદયની સાથે સાથે તારી સાથે માણેલી મીઠી પળોના સ્મરણ નવડાવે છે. તારી સાથે માણેલી મીઠી પળોના સ્મરણ નવડાવે છે. નીલ ગગનમાં ઉડતા આ વિહંગ વૃંદને જોઈને, નીલ ગગનમાં ઉડતા આ વિહંગ વૃંદને જોઈને તારી સાથે ભરેલી ઉડ્ડયન રૂપી હરણફાળ તડપાવે છે. તારી સાથે ભરેલી ઉડ્ડયન રૂપી હરણફાળ તડપાવે છે. સ્તબ્ધતાથી શાંતિમાં ક્યારેય ખલેલ ન પડતા, સ્તબ્ધતાથી શાંતિમાં ક્યારેય ખલેલ ન પડતા તારી સાથે ગુજારેલી કેટલીય મૌન મુલાકાતો હરખાવે છે. તારી સાથે ગુજારેલી કેટલીય મૌન મુલાકાતો હરખાવે છે. વિષમતા ભરી જિંદગીમાં વમળો વચ્ચે અટવાતા, વિષમતા ભરી જિંદગીમાં વમળો વચ્ચે અટવાતા તારી સાથે રચાયેલી પ્રેમની કહાની સફળતા દોહરાવે છે. તારી સાથે રચાયેલી પ્રેમની કહાની સફળતા દોહરાવે છે. અને છેલ્લો અંતરો, દિવસે દિવા સ્વપ્ન, દિવસે દિવા સ્વપ્ન, રાત્રે સ્વપ્નોની ભરમાર. દિવસે દિવા સ્વપ્ન, રાત્રે સ્વપ્નોની ભરમાર તારી સાથે વાંચેલી સહજીવનની ઝંખના મનડું મલકાવે છે. તારી સાથે વાંચેલી સહજીવનની ઝંખના મનડું મલકાવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. આજના કાવ્યરસમાં કવિશ્રીની પ્રસ્તુતિ માણીને આપ સૌને આનંદ થયો હશે એવી આશા રાખી. આજના કાવ્યરસનું સુંદર સમાપન મહારાજ હરિગીતના મુખડાથી કરીએ. શણગાર સજાવી રાખ્યા, દોડીને આવો હરી, મેણકાર બનાવી રાખ્યા, શણગાર સજાવી રાખ્યા. હું વિચારું એવું ઝાકળ બુંદ લાવીને કરે. હું વિચારું એવું ઝાકળ બુંદ લાવીને કરે. રાતનો શણગાર તમને સૂર્ય આવીને કરે. કાવ્યરસ નવી ઉડાન.